નમસ્કાર, જેડએસ ટીવીમાં આપનું સ્વાગત છે. હું સંજય રાવલ. તો આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા આરોગ્ય ખાતાના વિવિધ કર્મચારીઓની સાધારણ સભા હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મનીષ ફેન્સી, ઓપીડેમિક ઓફિસર ડૉક્ટર અરુણસિંહ ભાટી ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળના મુખ્ય કન્વીનર સુરેશભાઈ ગામિત, સલાહકાર અબ્દુલભાઈ ચૌહાણ, ખજાનચી અશોકભાઈ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વર્ષ 2018-19માં નિવૃત્ત થયેલ કર્મચારીઓનું મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત વર્ષ દરમિયાન સારી કામગીરી કરેલ કામગીરીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ આશિષકુમાર બારોટ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓ, હોદ્દેદારો તથા કર્મચારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાધારણ સભામાં આરોગ્યના પડતર પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી તથા આગામી કામગીરીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગોવિંદકુમાર પાટીલ તથા ગૌતમકુમાર વારંદ, તુષાર પટેલ, પિયુષ પટેલ, ધરમસિંહ તથા જિલ્લા મંડળના હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. મનુ નાય, જેડએસ ટીવી, નનંદ.